આજે આપણે બનાવીશું દેશી ચણાની પૂરી. એના માટે એક વાડકી બોળેલા ચણા લીધા છે, એક મીડિયમ સાઇઝનો બટાકો લીધો છે, ડુંગળી લીધી છે, લાલ મરચું પાવડર, હળદર, મીઠું, અજમો, સફેદ તલ, ગરમ મસાલો, લીલા મરચાં, આદુ, 7-8 કળી લસણ, લીલા ધાણા, તેલ, 2 થી અઢી વાડકી ઘઉંનો લોટ. હવે મિક્સર જારમાં એક વાડકી ચણા, સમારેલા બટાકા, સમારેલી ડુંગળી, લસણ, આદુ, મરચાં આ બધું મિક્સર જારમાં નાખીને પીસી લેવાનું અને પાણી નાખવાની જરૂર નથી. આ રીતે ઝીણું પીસાઈ જવું જોઈએ. હવે એક મોટા વાસણમાં બધું કાઢી લેવાનું. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી સફેદ તલ, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો આ રીતે ક્રશ કરીને નાખી દેવાનું. એક ચમચી તેલ, આ બધુંને મિક્સ કરી દેવાનું. હવે આપણે જરૂરિયાત પ્રમાણે ઘઉંનો લોટ થોડો થોડો નાખતા જઈશું. આ પ્રમાણે લોટ બંધાઈ જવો જોઈએ. હવે આ સાઈઝની લોઈ બનાવીશું આપણે. હવે આ લોહીની આપણે મોટી રોટલી બનાવીશું. હવે ગ્લાસથી કટ કરી લઈશું, જેથી કરીને બધી પૂરી એક સરખી બનશે. હવે વધારેનો ભાગ કાઢી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે બધી પૂરીને તળી લઈશું.
દેશી ચણાની સ્વાદિષ્ટ પૂરી તૈયાર છે.